दक्षिण गुजरात में आज भारे वरसाद की आगाही है। दक्षिण गुजरात घना जिल्ला में सवार थी ज वरसाद जाम्यो छे। डांग जिल्ला ना घना भागों में सवार थी ज वरसाद वरसी रह्यो छे। सापुतारा तळेटी विस्तार में धोधमार वरसाद थई रह्यो छे। सापुतारा में वरसाद ना पगले ठेर ठेर पाणी भराया छे। सापुतारा में सहेलाणीए वरसाद नी मजा माणी हती। डांग जिल्लामां भारे वरसाद वरसी रह्यो छे। हवा वघई स्टेट हाईवे पर वृक्ष पण धराशायी थयुं होवाना समाचार छे। स्टेट हाईवे पर भवानगढ़ गाम नजीक आ वृक्ष धराशायी थता वाहन व्यवहारने तेनी असर पहोंची हती। वन विभागे वृक्ष हटावी लेता वाहन व्यवहार राबेता मुजब शुरू थयो हतो। हवा तालुकाना गुलकुंद थी महाराष्ट्रमां जतो मार्ग पर लो लेवल कोजवे पाणीमां गरकाव थयो हतो। स्थानिकोए महाराष्ट्रनी हदमां जवा माटे 10 કિલોમીટરનો ફેરાવો ફરવો પડ્યો હતો। डांग जिल्ला में भारे वरसाद पगले खपारी नदी में पूर की स्थिति जोवा मळी छे। आहवा तालुकाना धूड़चौंड कोजवे पानी में गरकाव थयो छे। स्थानिकोए सामे पार जवा माटे लांबो फेरो फरवो पड़शे। तो बीजी तरफ आहवा सापुतारा मार्ग पर आवेला धुमखल गाम नजीक खपारी नदी पाणी फरी वळ्या छे। स्थानिको घूंटणसमा पाणीमांथी जवा मजबूर थया छे। सूरत मांडवी खाते आवेला आंबली डेम हाई लेवले पहोंच्यो छे। आदिवासी खेडूतोनी जीवादोरी समान आंबली डेम 90% भरायो छे। आंबली डेमनी पूर्ण सपाटी 115.80 મીટર છે, જ્યારે આંબલી ડેમ હાલની સપાટી 115.20 મીટરે પહોંચી છે। વહીવટીતંત્ર દ્વારા માંડવી તાલુકાના 27 ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે। માંડવીના ગોરધા, અમલસાડી, કરવલ્લી, ગંગાપુર, ગોદસંબા આ સહિતના ગામોને એલર્ટ કરાયા છે। આંબલી ડેમ ભરાતા આદિવાસી ખેડૂતોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે। આદિવાસી ખેડૂતો શિયાળુ અને ઉનાળુ પાક માટે આંબલી ડેમ પર જ નિર્ભર હોય છે। हवामान निष्णात परेश गोस्वामी की भारे आगाही सामे आवी छे। हजी एक भारे वरसाद नो राउंड बाकी छे। जुलाई नी याद अपावे तेवो वरसाद आवनारा दिवसों में आवशे। तारीख 16-22 સપ્ટેમ્બર दरमियान वरसाद नो अति भारे राउंड आवशे। वरसाद नो आ राउंड सार्वत्रिक रहेशे, जेमां गुजरात ना 60-65% विस्तारों ने आवरी लेशे। અને 16-22 સપ્ટેમ્બર નો રાઉન્ડ હશે એ સાર્વત્રિક હશે, એટલે કે ઓલ ઓવર ગુજરાતમાં જોવા મળશે। ને એની અંદર જે 6-12 સપ્ટેમ્બરમાં વરસાદ પડશે એમના કરતા વધારે વરસાદ છે એ 16-22 સપ્ટેમ્બરમાં પડવાનો છે। અને 16-22 સપ્ટેમ્બરનો વરસાદ જે હશે એ આપણે અમુક જગ્યાએ જુલાઈ મહિનાની યાદ પણ અપાવી દેશે। એટલે ભારે થી અતિ ભારે વરસાદો છે એ પણ 16-22 સપ્ટેમ્બરમાં પડવાના છે। અને 16-22 સપ્ટેમ્બરનું સેશન છે એ પણ હવે દૂર નથી, માત્ર 10 દિવસની રાહ જોવાની છે। परेश गोस्वामी की आगाही सामे आवी छे। नवरात्रि में वरसाद विघ्न बनी सके, नवरात्रि दरमियान वरसाद पड़ी सके, नवरात्रि रंग में भंग पड़वानी शक्यता व्यक्त करी। मेघराजा खेलैयाओं की मजा बगाड़े तेवी शक्यता छे। 15 ઓક્ટોબર बाद वरसाद की शक्यता छे। नवरात्रि दरमियान वरसादी माहौल छे बपोर पछीना सेशनमां जोवा मळे तेवी शक्यता मानी रह्या छे। एनुं मेन कारण ए छे के जेवी रीते दरियाई तापमान छे એ પણ હાલ પણ ઊંચું છે, આવનારા સમયમાં પણ દરિયાઈ તાપમાન ઊંચું રહેવાનું છે। એની સાથોસાથ આપણું જે જમીન ઉપરનું તાપમાન છે એ પણ હાલ ઊંચું જણાઈ રહ્યું છે, અને આવનારા સમયમાં તાપમાન છે ઊંચું રહેશે। ઊંચા તાપમાનની અંદર જે ચોમાસું વિદાય લઈ લીધું હોય પણ પાછળથી જે ભેજ છૂટી ગયું હોય એ ભેજ અને તાપમાન બંનેનો સમન્વય થાય છે, ને એને કારણે જે વરસાદો થતા હોય એ જ પરિસ્થિતિ આ વર્ષે પણ જોવા મળે તેવી શક્યતાઓ પણ માની રહ્યા છે। અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ યથાવત જોવા મળ્યો છે। મોડાસા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ થયેલો જોવા મળ્યો છે। ભિલોડાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ શરૂ થયો છે। લીલીછા, ભવનાથ, ખલવાડ, માંકરોડમાં વરસાદ થયો છે। વરસાદના કારણે ખેતીને જીવનદાન મળતા ખેડૂતો ખુશ થયા છે। પવન સાથે વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે। અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે, ખાસ કરીને મોડાસા અને ભિલોડામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે। દ્રશ્યો બતાવીશ કે
मोड़ासा शहर पास जे प्रकार छेल्ला अर्धो कलाक में एक इंच उपरांत वरसाद वरसी चुक्यो छे। जाने के रोड पर नदियों वहती हो तेवा दृश्य सर्जाया छे। खास करीने भिलोड़ा तालुका में वरसादी माहौल छे। जे प्रकार खेडूतो आशा राखी रहा था कि वरसाद वरसे कारण के पौना बे लाख हेक्टर जमीन में वावेतर करवामां आव्युं छे। पाक सुकाई रह्यो तेवा संजोगों में हवे आशीर्वाद रूपा वरसाद हवे वरसी रह्यो। जिल्ला में वरसादी माहौल छवायो छे। बफारा उकड़ाट सामे ठंडक मटता राहत मळी छे। हार्दिक पटेल, न्यूज 18 गुजराती, अरवली। सातम आठमनी रजाओने लईने लोकोमां अनेरो उत्साह जोवा मळी रह्यो छे। एक तरफ द्वारकामां श्री कृष्णना दर्शन अर्थे लोकोनी भीड उमटी रही छे अने तेनी साथे साथे शिवराजपुर बीच पर पण प्रवासीओनी भीड जोवा मळी रही छे। लोको वोटर स्पोर्ट्सनी मजा माणी रह्या छे। शिवराजपुर बीच पर प्रवासीओनो खूब ज धसारो जोवा मळ्यो। लोको मजा माणी रह्या होय तेवा दृश्यो सामे आव्या। शिवराजपुर बीच ने अंदर सौथी वधारे मोटी संख्या में सहेलाणियों जोवा मळी रहा छे। सातम आठमनी रजा में खास जे रजाओनी अंदर मजा माणता लोको में शिवराजपुर बीच छे ते सौथी हॉट फेवरिट बनी गयो छे। घणा बधा लोको साथे वातचीत करवानो प्रार्थना पण करीशुं। खास करीने मिनी देव जेवो माहोल अहीं ऊभो थयो छे, कारण के आप जोई रह्या छो वॉटर स्पोर्ट्स पण अहीं सौथी वधारे जोवा मळी रही छे। शुं कहेशो? थोड़ा वधारे સ્ટોલ ઇન્સ્ટોલ થાય તો ફૂડ અને ફેસિલિટીઝ મળી રહે, થોડા વોશરૂમ ને એ બધું અવેલેબલ થાય, તો નાવું હોય લેડીઝને તો થોડી સારી સુવિધા મળે. ઘણા બધા લોકો છે ડેવલપમેન્ટની માંગ કરી રહ્યા છે, પરંતુ તેની સાથે આપ જોઈ રહ્યા છો કે વોટર સ્પોર્ટ છે તે સૌથી વધારે એક્ટિવ થઈ ચૂક્યું છે. જે બે વર્ષ પહેલાં અહીં તેનો અભાવ જોવા મળતો હતો, પરંતુ આ અભાવ વચ્ચે ખાસ કરીને વોટર સ્પોર્ટ્સ છે તે સૌથી વધારે એક્ટિવ જોવા મળી રહ્યું છે. નાના બાળકોથી લઈને તમામ લોકો છે તેઓ ખાસ કરીને અહીં જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન શ્રેણિક મહેતા સાથે દીપિકા કુમાર, ન્યૂઝ 18 ગુજરાતી, શિવરાજપુર બીચ. આણંદથી સમાચાર આવી રહ્યા છે. બોગસ માર્કશીટ કૌભાંડને લઈને બોગસ માર્કશીટ કૌભાંડ ઝડપાયું છે. વિદ્યાનગર રોડ પરથી આ કૌભાંડ ઝડપાયું હોવાના સમાચાર છે. 3 દિવસ પહેલા SOGએ આ કૌભાંડ ઝડપ્યું હતું. 20 માર્કશીટ, 1 લેપટોપ અને 1 મોબાઈલ પણ જપ્ત કરવામાં આવ્યો હતો. આણંદ ટાઉન પોલીસ મથકે સમગ્ર મામલે ગુનો નોંધાયો છે. SOG પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ પણ હાથ ધરી છે. આણંદની KC ઓવરસીઝના સ્વાતિ સોની અને વડોદરાના શિવ એજ્યુકેશનના પવન ભારતી પોલીસની ઝપેટમાં આવ્યા છે. કેયુર સુનિલ પટેલ અને ભૌતિક કિરીટ પટેલની બોગસ માર્કશીટ બનાવી હતી. જનક જાગીરદાર અમારી સાથે ફોનલાઈન પર સંવાદદાતા જોડાયા છે. જનક, જે રીતે 3 દિવસ પહેલા આજે સમગ્ર મામલો સામે આવ્યો હતો અને વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી, હાલ વધુ શું અપડેટ સામે આવી રહી છે? આણંદ જિલ્લાની વિદ્યાની નગરી વિદ્યાનગર ની આ ઘટના છે. આખી શૈક્ષણિક નગરી છે. 3 દિવસ પહેલા SOG પોલીસે માહિતી મળી હતી કે અહીંયા એક બોગસ માર્કશીટ નું કૌભાંડ ચાલી રહ્યું છે. જે માહિતીના આધારે SOG પોલીસે રેડ કરી હતી. એમાં 20 માર્કશીટ, 1 લેપટોપ અને 1 મોબાઈલ સાથે જપ્ત કર્યા હતા પોલીસે. તેમજ SOG પોલીસે સમગ્ર માહિતી આણંદ ટાઉન પોલીસે આપી અને આણંદ ટાઉન પોલીસે ગુનો નોંધ્યો હતો. તેમજ આગળની તપાસમાં SOG પોલીસે તપાસ કરતા આણંદના KC ઓવરસીઝના સ્વાતિ સોની તેમજ વડોદરા શિવ એજ્યુકેશનના પવન ભારતીને પોલીસે ઝડપ્યા છે. જેઓએ કેવું સુનિલ પટેલ અને ભૌતિક કિરીટ પટેલની માર્કશીટ બનાવી હતી. SOG પોલીસે આ બંને આરોપીને આજે આણંદ જિલ્લા કોર્ટમાં રજૂ કર્યા હતા અને રિમાન્ડની માંગણી કરી હતી. જી બિલકુલ જનક, જે રીતની હાલ આ તપાસ કરવામાં આવી રહી છે, 20 માર્કશીટ, 1 લેપટોપ અને 1 મોબાઈલ પણ જપ્ત કર્યા છે. અન્ય કોઈ લોકોની આમાં સંડોવણી હોવાનું કે આ ગ્રુપ બહુ મોટી માત્રામાં હોવાનું, અન્ય કોઈની આવી માર્કશીટ બનાવવાનું, તેને લઈને કોઈ વિગત આવી છે બહાર? એથી હાલના તબક્કે SOG પોલીસના સૂત્રોના જણાવ્યા પ્રમાણે અત્યારે તેમની પાસે આટલી જે તપાસમાં બહાર આવ્યું છે અને તે અંગે તેમણે કોર્ટમાં વધુ રિમાન્ડની પણ માંગણી કરી છે. આગળની તપાસમાં જ ખબર પડે કે ભાઈ આ જે લોકો છે બંને કેટલા ટાઈમથી આ માર્કશીટ બનાવતા હતા અને કઈ કઈ યુનિવર્સિટીની કઈ કઈ ફેકલ્ટીની એમને માર્કશીટો બનાવી છે, એ આગળની તપાસ બાદ જ બહાર આવે. જી જનક, આભાર માહિતી બદલ. આગળ વાત કરીએ અન્ય સમાચારોમાં. મહેસાણાથી વિગત આવી રહી છે. ઊંઝામાં ચૂંટણી પહેલા પ્રમુખને લઈને પાલિકાનું રાજકારણ ગરમાયું છે. નગરપાલિકાની ચૂંટણી પહેલા ભાજપના કેટલાક સભ્યોમાં નારાજગી હોવાની ચર્ચા સામે આવી છે. ચૂંટણી પહેલા ભાજપે પોતાના સભ્યોને અજ્ઞાત સ્થળ પર મોકલ્યા હોવાની માહિતી છે. સૂત્રો પાસેથી આ માહિતી આવી રહી છે. પાલિકાના પ્રમુખ બનવા માટે ભાજપના સભ્યોમાં ખેંચતાણ હોવાની પણ વિગત સામે આવી છે. ભાજપ નારાજ સભ્યોને મનાવવામાં અસફળ રહી તો સત્તા પણ ગુમાવી પડી શકે છે. ઊંઝા પાલિકામાં હાલમાં 36 સભ્યો છે. 13 તારીખે પ્રમુખની ચૂંટણી યોજાવાની છે.
36માંથી 20 સભ્યો ભાજપ પાસે છે, જ્યારે કામદાર પેનલ પાસે 15 સભ્યો અને એક અપક્ષ પાસે છે. સ્વાભાવિક ત્યાં આગળ જે બે પ્રકારની તમે જે મને વાત કરી, વાત પણ મારા કાને આવી છે, એટલે સ્વાભાવિક અમારો પ્રયત્ન રહેશે. ઘીના ઠામમાં ઘી પડે એવો અમારો પ્રયત્ન ચોક્કસ હોય, અને એમાં પણ કોઈ વાંધો આવે એમ નથી. સમય આવો, જ્યારે આવો ચૂંટણીનો સમય આવતો હોય, દરેક વખતે આવું બનતું જ હોય છે. અને બધું જે કંઈ થશે, અને બધાની એક તો એક ગેરંટી હોય છે, ભાઈ અમે જે પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરશે એ બધા સ્વીકારીશું અમે, બધાની એ જ વાત હોય છે. ના ના, એવો કોઈ વિવાદ નથી. વ્યક્તિગત મહત્વકક્ષાઓ હોય, પણ એવું કંઈ વિવાદને સ્વરૂપ પકડીને કોઈ વિરોધ કરવાની વાત કે એવું કોઈ વાત નથી. છેલ્લે તો વાત એવી ના, બધા સ્વીકારતા હોય, બીજા ઉપરથી જે નક્કી થઈ આવશે એ બધા અમે સ્વીકારવાના. ઉંઝા પાલિકા પ્રમુખ પદ ખેંચતાણમાં મંત્રીનું નિવેદન પણ સામે આવ્યું. ખેંચતાણ અંગે ઋષિકેશ પટેલે કહ્યું કે પ્રમુખ મુદ્દે ખેંચતાણનો મુદ્દો ધ્યાને આવ્યો છે. ઘીના ઠામમાં ઘી પડે તેવો અમારો પ્રયાસ છે. ભાજપમાં વિવાદ થતાં કોઈ વાંધો નહીં આવે. પ્રમુખ પદ ખેંચતાને લઈને કિરીટ પટેલનું પણ નિવેદન સામે આવ્યું. બધા સભ્યોને પ્રમુખ બનવાની ઈચ્છા હોય છે. પ્રમુખ બનવા ઘણા દાવેદારો પણ ઉભા છે. પસંદગીની પ્રક્રિયા પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરે છે. વિસનગર તાલુકા પંચાયત પ્રમુખ પદ અંગે પણ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પ્રમુખ પદ અનુસૂચિત જાતિના મહિલા ઉમેદવાર માટે અનામત હોવાની વિગત સામે આવી છે. ભાજપ પાસે અનુસૂચિત જાતિના મહિલા સભ્ય જ નથી. ભાજપ પાસે બહુમતી હોવા છતાં વિસનગર તાલુકા પંચાયતમાં પ્રમુખ કોંગ્રેસના બને તેવી સ્થિતિ છે. કોંગ્રેસ પાસે અનુસૂચિત જાતિના મહિલા સભ્ય એક છે. પ્રમુખ પદ માટે મંત્રી ઋષિકેશ પટેલનું મોટું નિવેદન સામે આવ્યું છે. એમના મનમાં જે લાગણીઓ છે એ ભાજપની છે. આવતા સમયમાં શું થશે તે ખ્યાલ આવી જશે. કોંગ્રેસમાં જીતેલા છે, પરંતુ એમના કેટલાય સમયથી સંપર્કમાં છું. એ કોઈ પણ કામ લઈને આવે તો તાત્કાલિક પ્રજાકીય કામ હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકાર ક્યારે પણ બદલાની અથવા તો કોંગ્રેસનો છે, સારું કામ લઈને આવ્યો છે તો નહીં કરવું એવી ભાવના રાખી નથી. એટલે સ્વાભાવિક એમના મનમાં પણ અત્યારે જે લાગણીઓ પડી છે એ ભારતીય જનતા પાર્ટી માટેની પડી છે. અને હવે આવતા સમયમાં આપને પણ ખ્યાલ આવશે શું થઈ રહ્યું છે. લેટેસ્ટ વેઇટ જોડાઈ જ જશે. ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રની તૈયારીઓ ચાલી રહી છે. ચોમાસુ સત્રમાં આવનારા વિધેયકો તૈયાર કરાયા છે. ગુજરાત માલ અને સેવા સુધારક વિધેયક રજૂ કરવામાં આવશે. ગુજરાત કરવેરા કાયદા સુધારક વિધેયક પણ લાવવામાં આવશે. ચંપાનેર પાવાગઢ આર્કિટેક્ટ વિધેયક પસાર થશે. કોમન યુનિવર્સિટી એક્ટ અને હેલ્થ યુનિવર્સિટી બિલ પણ રજૂ થશે. સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.